અલ્યા ખબર ન હિકચમનું હાલ મારું ગાડું હોંચ પડે ખિસ્સું ખાલીને હવાર પડા ભરાઈ જતું બકા નોની હું ને બાકાજી કે અમને ન વાવ બૂમ પડે માર્કેટમાં લ્યા તો જ નો હાચું બકા બાપા ના પૈસે તો લહેર પોણી હવ કર પાણા ફાડી પોણી કાઢે ઈમરત નું ફાડ્યું ન ગોમ કર વાતું જેવી વાતું કે ભાઈ ઓમ સ તેમ સ બહુ મોટી ગેમ સ ફલાણા ભાઈ ની સોડી તો જેટલી રખડેલ છે લ્યા ગેમ નહીં દ્વારકાધીશ ની બહુ મોટી ફેન છે પછી ગોમ કરો વાતું ચમકા સહન નહીં થાતું પીઠ પાછળ ઘા કરે મોરે મોરા નહીં વાતું લ્યા ચકલા તો કાવતરા કરતા રહેવાના બકા બળવા વાળા તો બધા બળતા રહેવાના ઠાકર નું નોમ અમે લેતા રહેવાના ના બાજ બની રાજી અમે કરતા રહેવાના લ્યા ખબર પડી ચમનું હાલ મારું ગાડું લ્યા ખબર પડી કે ચમનું હાલ મારું ગાડું મારા ઠાકર નું નોમ લેતા હાલ મારું ગાડું क्या बात है વાહ ભાઈ વાહ અને મને શ્વાસ બી ના લીધો લાય ને વચ્ચે મેં આટલું કરું ને તો મારું કાર્ડિયો થઈ જાય જસ્ટ ઇન જનરલ એ શ્વાસ ક્યારે લે છે ને તેમાં સાચે ના ખબર પડે ભાઈ ના ખબર પડે એવું જ છે હા પણ મારે એ જાણવું છે કે તું સુરત રહે છે રાઈટ અને આ તો મેહોણી ભાષા થઈ ને તો એ ચમનું કે મેહોણાની ભાષા જે છે ને એ બહુ જ મીઠી લાગે મને એ વાત અને ઘણીવાર એ બાજુ જવાનું થાય એટલે મને આવડે મેહોણ એટલે એમાં ટ્રાય કર્યું મારે મેહોણીનું એક્સપિરિયન્સ ત્યારે જ થયું જ્યારે હાઈવે પર મારી ગાડી કોઈ વ્યક્તિને અડકાઈ જાય ત્યારે મેં આ ભાષા સાંભળી છે પણ વગર બીટે ગાલ પર એ રીતે ગાલ પર બીટ સાથે બહુ અઘરું ભાઈ સારું છે સુરતીમાં ના કર્યું બાકી તો ગાડું આમ તેમ જતું રહેતું બહુ માચીસ